હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આપણે શીખવાના છે રંગોના નામ. તો શરૂ કરીએ. ચાલો. લા લ લાલ, લી લો લીલો, વા દ રી વાદળી, નારંગી નારંગી, ગુલાબી ગુલાબી, પીળો પીળો, કથ્થાઈ કથ્થાઈ, જાંબલી જાંબલી, રાખોડી રાખોડી, સફેદ સફેદ, કાળો કાળો, કેસરી કેસરી, મરૂન મરૂન, સોનેરી સોનેરી, રૂપેરી રૂપેરી, આસમાની આસમાની, પારજાંબલી પારજાંબલી, રાણી રાણી. તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. બાય.